હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન। આ વિડીયોમાં આપણે જોશું ધોરણ 10 વિષય ગુજરાતી એના આઈએમપી પ્રશ્નો। આઈએમપી પ્રશ્નો એટલે કે પાછલા વર્ષોમાં પૂછાયેલા પ્રશ્નો। તો આજના આ લેક્ચરમાં આપણે માર્ચ 2022નું આખા પેપરનું એનાલિસિસ કરશું કે કઈ વસ્તુ કેટલા માર્કમાં કેવી રીતના પૂછી હતી। એક વસ્તુ તમારે આમાં નોટ ડાઉન કરવાનું રહેશે કે ગયા વર્ષે એટલે કે માર્ચ 2022ની અંદર જેટલા વૈકલ્પિક પ્રશ્નો પૂછેલા હતા એટલે કે નાના પ્રશ્ન જવાબ 1 માર્કના જેટલા પૂછેલા હતા તેના કરતાં આ વર્ષે થોડાક ઓછા હશે, પરંતુ કેવા કઈ ટાઈપના પૂછાય તે આમાંથી આપણને ચોક્કસ આઈડિયા આવી જશે। ઓકે, તો ચાલો ચાલુ કરીએ। લાઇક શેર સબસ્ક્રાઇબ કોમેન્ટ કરી દેજો। તો જોઈએ માર્ચ 2022નું વિષય ગુજરાતીનું ફર્સ્ટ લેંગ્વેજ ગુજરાતી મીડિયમ સ્ટુડન્ટ માટે પેપર। તો આ ટાઈપનું કંઈક પેપર આવશે। મેક્સિમમ માર્ક 80 એવું લખેલું હશે। 3 કલાકનો સમયગાળો, આ બધું ખબર જ છે। વિભાગ એ હોય છે ગદ્ય વિભાગ, 20 માર્કનો વિભાગ હોય છે ગદ્ય વિભાગ। તો એમાં સૌથી પહેલાં જોડકા પૂછ્યા હતા, ભૂલી ગયા પછી ડાંગવને હિમાલયમાં એક સાહસ અને વિરલ વિભૂતિ। એની સામે સાહિત્ય પ્રકાર લખવાના હતા કે કેવો પ્રકાર છે, કયો હાસ્ય નિબંધ છે, કયો લલિત નિબંધ, કયો ચરિત્ર નિબંધ, કયો એકાંકી, કયો પ્રવાસ નિબંધ છે। તમે કહેશો આ બધી વસ્તુ ક્યાંથી ખબર પડે? તો તમે પાઠ કે કાવ્ય સમજવાનું ચાલુ કરતા હશો એની પહેલાં તમને કવિ પરિચય અથવા તો લેખક પરિચય આપ્યો હશે અને પાઠનો સારાંશ આપેલો હશે, એ વસ્તુમાંથી ખબર પડે। તો જુઓ, એ વસ્તુમાંથી ડાયરેક્ટ પહેલો જ પ્રશ્ન 4 માર્ક, બરાબર। 4 પ્રશ્ન પૂછેલા છે એટલે 4 માર્કનો પ્રશ્ન છે, 1નો 1 માર્ક, બરાબર। એમાંથી 4 માર્કનો તો પહેલાં જ આવી ગયું, એટલે એ વસ્તુ કરવી પણ ખૂબ જ અગત્યની છે। ત્યારબાદ નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે। 1 માર્કનો, કુલ 4 છે એટલે 4 માર્ક। તો અહીંયા ખાલી જગ્યાઓ છે અને કાઉન્સમાં 3 ઓપ્શન છે। આ ઓપ્શનમાંથી સિલેક્ટ કરી અને ખાલી જગ્યા લખવાની છે। ખાલી જગ્યાની સ્વસ્થતાનો શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે। તો કે મન તંદુરસ્ત હશે તો સ્વસ્થતા, શરીર પણ તંદુરસ્ત હશે તો મન। એવી રીતના નરેને ખાલી જગ્યા તાલીમ મેળવી હતી તો કે પોલીસની, વનરક્ષકની કે પર્વતારોહણની તાલીમ મેળવી હતી। જી જવાબ આવે એ લખવાનો। લેખકને ખાલી જગ્યા હર હંમેશ ઝંકૃત કર્યા કરે છે। નર્મદા, સાબરમતીએ કે તાપીએ શું ઝંકૃત કર્યા કરે છે એટલે કે ઉત્સુક કર્યા કરે છે। જે જવાબ આવતો હોય આમાંથી તે લખવાનો। એક્ઝામમાં તમારે ડાયરેક્ટ સાદ કરી, કાઉન્સ કરી અને ડાયરેક્ટ આમાં નર્મદાએ જવાબ આવતો હોય તો ડાયરેક્ટ નર્મદાએ જવાબ લખી નાખવાનો, આખી ખાલી જગ્યા લખવાની જરૂર હોતી નથી। નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો। હવે આનો પ્રશ્ન ક્રમાંક છે તો તમારે એક્ઝામમાં પણ પ્રશ્ન ક્રમાંકમાં જ લખવાનું રહેશે। અહીંયા લખેલું હોય તો ABCD આપણે ન લખાય, જ લખાય। એમાંથી 9મો પ્રશ્ન, એક વાક્યમાં ઉત્તર આપવાનું છે, સમજવાનું। એક વાક્ય એટલે કે આખું વાક્ય લખવાનું। શ્રીમદને મન દેહ શેનું સાધન માત્ર હતું, તો આખું લખવાનું કે શ્રીમદને મન દેહ ખાલી જગ્યા એટલે કે જે આવતું હોય તે તેમનું સાધન માત્ર હતું। આખો આ રીતના તમારે જવાબ લખવાનો છે। માતાયાન કયા ઘાટ ઉપર આવેલું છે, તો માતાયાન આ ઘાટ ઉપર આવેલું છે, જે જવાબ આવતો હોય તે લખવાનું। નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યોમાં ઉત્તર લખો। ગમે તે 2ના જવાબ આપવાના છે, ઓપ્શન નહીં વાંચવાનું। 2 કીધું છે તો આપણે 2 જ જવાબ દેવા, બરોબર। ઓકે, જોઈ લેવાનું પહેલા 3માંથી કયા 2 વ્યવસ્થિત આવડે છે, તો કે 12મું અને 13મું આપણને વ્યવસ્થિત આવડે છે। ઓકે, 11મું આવડે છે પણ 12મું અને 13મા જેવો કદાચ વ્યવસ્થિત ન આવડતો હોય તો આપણે પહેલા 12મા ને 13માને પ્રાધાન્ય આપવાનું। જોઈએ ત્રણેય પ્રશ્ન। આ ગોકુળમાં ઉજવાયેલા કૃષ્ણ જન્મોત્સવનું વર્ણન તમારા શબ્દોમાં કરો। હવે જોજો, આ 2 માર્કના પ્રશ્ન ચાલુ થઈ ગયા। 4 માર્ક છે, આમાંથી કોઈ પણ 2 લખવાના છે એટલે કે એક પ્રશ્નનો 2 માર્ક થયો। તો 2 માર્ક પ્રમાણે મિનિમમ 4 લીટી અથવા તો 4 પોઈન્ટ લખવા જરૂરી છે। તો પહેલાં કૃષ્ણ જન્મનું વર્ણન આપણે 4 લીટીમાં કરી દેવાનું। રાજકોટથી છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખાઈ ભરી લાગતી હતી, શું કામ? તો કે કહેવાનું કે ભાઈ રાજકોટથી છત્રી લેવા જાય તો બહુ દૂર થઈ જાય, છત્રી કરતાં વધારે ટિકિટ ભાડું થાય, એવી રીતના 4 લીટી લખી દેવાની। ડુંગરે તેની પત્ની પ્રત્યે સહાનુભૂતિ દર્શાવતા શું કહ્યું, તો લખવાનું કે ડુંગરે તેની પત્ની પ્રત્યે સહાનુભૂતિ દર્શાવતા કહ્યું, એમ કરીને આખું લખવાનું। હવે નીચેના પ્રશ્નોના 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો। તો 8 થી 10 વાક્યો લખાવા જોઈએ। ગમે તે 2ના જવાબ લખવાના છે, 3માંથી કોઈ પણ 2ના લખવાના। મોસ્ટ આઈએમપી પ્રશ્ન હું તમને કહું તો રેસના ઘોડાની યથાર્થતા ચર્ચો અથવા તો રેસનો ઘોડો નવલિકાના આધારે બાળકના ઘડતરને અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા કરો, અથવા તો રેસના ઘોડો
શું કહેવા માગે છે તે દર્શાવો. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, બરોબર. તો એ તમારે 8 થી 10 વાક્યમાં મોટા પ્રશ્નનો જવાબ લખવાનો. એક પ્રશ્ન લખશો એટલે 3 માર્ક તમને મળી જશે. 3 માર્કનો એક છે, આવા કોઈ પણ 2 લખવાના છે, એટલે કુલ ભેગું થઈ અને થશે 6 માર્ક. જગતના તાત એવા ધરતીપુત્રની કરુણ દશા નિહાળીને કારુનું હૃદય કેમ દ્રવી ઉઠ્યું, એ પ્રશ્ન છે. એના પછી માનવ અને પ્રાણીની પરસ્પર પ્રીત ઘોડીની સ્વામી ભક્તિ પાઠના આધારે વર્ણવો. હવે તમે ઘણા લોકોને પ્રશ્ન હશે કે વર્ષ 2022માંથી કેટલા માર્ક્સનું કોમન હોઈ શકે છે. તો મારા અંદાજ મુજબ 80માંથી 40 માર્ક જેવું તો મિનિમમ કોમન નીકળે. આટલું તમે કરી લ્યો તો કદાચ પ્રશ્નનું સ્વરૂપ ફરે. સ્વરૂપ એટલે શું કહું છું કે આમાં રેસના ઘોડાનું અવડો મોટો ક્વેશ્ચન છે, એની જગ્યાએ એમ પૂછે કે રેસના ઘોડાની યથાર્થતા ચર્ચો, તો પણ એ જ ટાઈપનો જવાબ આવતો હોય ઘણી જગ્યાએ, બરોબર. તો આવી રીતનું કુલ કરો તો 40 થી 50 માર્કનો તો મિનિમમ નીકળે. પાછલા 3 વર્ષોના પેપર તમે કરી લ્યો અથવા તો 5 વર્ષના પેપર કરી લ્યો તો તમારે 80માંથી 60 થી 70 માર્કનું કોમન નીકળી શકે છે, બરોબર. પછી તો પેપર સેટર ઉપર બધું હોય, પરંતુ આને જ આઈએમપી કહેવાય. હવે ઓલો ગદ્ય વિભાગ હતો, પાઠવાળો વિભાગ. હવે પદ્ય વિભાગ એટલે કે કાવ્ય વિભાગ પછી આવે છે. તો આમાં પણ સૌથી પહેલાં જોડકા છે. ગદ્ય વિભાગમાં 4 માર્કના જે જોડકા પૂછેલા હતા તે મેં તમને કીધું હતું પાઠની ઉપર જે કાંઈ વસ્તુ હોય તેના આધારે હતા. એટલે કે લેખક પરિચય તથા પાઠનો જે સારાંશ હોય કે ભાઈ તેમનું સ્વરૂપ કયું છે, પાઠનું હાસ્ય નિબંધ છે કે શું છે, તેના ઉપરથી હતા. આમાં પણ પહેલા 4 માર્ક છે, તમે જોઈ શકો છો. તે કવિના નામ લખવાના છે, બરોબર. તો વૈષ્ણવજન કોને, એના રચયિતા કોણ છે, તો કે નરસિંહ મહેતા. દિવસો જુદાઈના જાય છે, વતનથી વિદાય થતા, માધવને દીઠો છે ક્યાંય, તેમના કરતા કોણ છે, બરોબર, તેના વિશે લખવાનું છે. તો આ પણ 4 માર્ક તેમાંથી જ આવ્યા. તો તમે જોવો કુલ 8 માર્ક, 4 પદ્ય 4 ગદ્ય એ ઉપરની બાજુથી આવ્યા. ખાલી એટલું તમે પાઠ ચાલુ થાય અથવા તો કાવ્ય ચાલુ થાય એની પહેલાં ઉપર અલગ બોક્સમાં લખેલી વસ્તુ તમે પાકી કરી લ્યો તોય તમને 8 માર્ક તો આવી જાય, બરોબર. એટલે ઘણા લોકો હજી અસમંજસમાં હોય કે તે પાકું કરવું કે ન કરવું, તો તે ચોક્કસથી પાકું કરવાનું જ હોય છે. આપણા તમામ વિડીયોમાં જ્યારે પાઠ કે કાવ્ય સમજતા હોય ત્યારે તમને તેમાંથી સમજૂતી આપવામાં આવે જ છે. ઓકે. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો આ યોગ્ય વિકલ્પ ખાલી જગ્યામાં પાછળ 3 ઓપ્શન છે તેમાંથી લખવાનું છે. હમણાં આપણે ઉપર પદ્ય વિભાગમાં જોયું હતું તેમ, ગદ્ય વિભાગમાં જોયું હતું તેમ પદ્ય વિભાગમાં પણ છે. નીચે આપેલા પ્રશ્નોના 1 વાક્ય, 3-4 વાક્ય આવે છે. બસ ઉપરના સ્વરૂપનું જ આમાં છે. ગદ્ય વિભાગ જેવું જ પદ્ય વિભાગમાં છે. આમાં કોઈ પણ 2 લખવાના મુદ્દા છે. 8 થી 10 વાક્યમાં લખવાના કે ભાઈ એક બપોરે કાવ્યમાં વ્યક્ત થયેલી કવિ હૃદયની વેદના વર્ણવો. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતાને ગુજરાતી હોવાનું ગૌરવ કયા કારણોસર અનુભવે છે. મોસ્ટ આઈએમપી. ચાંદલીય લોકોમાં આલેખાયેલું કુટુંબ જીવનનું સંબંધોનું મધુર ચિત્ર આલેખો. હવે એક હું તમને રાજ કહું, કોઈ પણ ટીચર્સ હોય તેમના આઈએમપી તમને આપેલા હોય માર્ચ 2023ની પરીક્ષા માટે, એમાં સરખાવજો તમે કે આ પેપરનું અને તેમના આઈએમપીમાં કેટલું કોમન છે. તો ઘણું બધી વસ્તુ કોમન હશે. શું કામ? તો કે આઈએમપી તેને જ કહેવાય કે જે પાછલા વર્ષોમાં પૂછાયેલું હોય અને કોમન નીકળે તો જ તેમના આઈએમપી સાચા, તો જ તે આઈએમપીનો વિશ્વાસ કરવાનો હોય, બરોબર. ઓકે, તેમાં કશું ખોટું નથી, પરંતુ આપણે એના કરતાં ડાયરેક્ટ પાછલા 3 વર્ષના પેપર કરી લેવા વધારે યોગ્ય ગણાય. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. ઓલો એક પદ્ય વિભાગ જોયો, એક ગદ્ય વિભાગ જોયો, હવે આવે વ્યાકરણ વિભાગ. તો વ્યાકરણ વિભાગમાં સૌથી પહેલાં તો છે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. હવે નીચેના શબ્દોની સાચી જોડણી, જો જોડણી 1 માર્કની પૂછેલી છે, એક તો જિજ્ઞાસા અને એક ગિરિવર, આમાંથી જે કાંઈ જવાબ આવતો હોય સાચી જોડણીનો તે લખવાનો છે. એમના પછી વિષમ શબ્દની સાચી જોડણી, અહીંયાથી વિષમ શબ્દની સાચી જોડણી દર્શાવવાની છે, એટલે જોડણીવાળો આ બીજો પ્રશ્ન. એમના પછી અહીંયા સમાસ ઓળખાવાનો છે. ગૌરી વ્રત કયો સમાસ છે? દ્વંદ્વ, મધ્યમપદ, લોપી કે દ્વિગુ સમાસ. બંને શબ્દની જોડણી ભેદે થતો અર્થ જણાવો. તો અહીંયા અર્થ જણાવવાનો છે. સાજ અને સાંજ એ બંનેમાં શું ફેર છે? સાજનો અર્થ શું થાય અને સાંજનો અર્થ શું થાય તે આમાં દર્શાવવાનું છે. એવી જ રીતના 37મો પ્રશ્ન છે, એ અલંકાર આમાંથી ગોતી અને તે અલંકારનો પ્રકાર દર્શાવવાનો છે. 38મું છે, આમાંથી પ્રત્યય રહેલો છે
એ કયો પ્રત્યય છે તે દર્શાવવાનું છે, કે પૂર્વ પ્રત્યય છે, પર પ્રત્યય છે, કે એકમાં પ્રત્યય નથી તે જ લખવાનું છે. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો જોજો, 2 સમાનાર્થી પૂછ્યા છે, એકનો અડધો બીજાનો અડધો માર્ક, એમ કરીને કુલ 1 માર્ક આખું લખવાનું છે. મયુર સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. મયુર એક સંજ્ઞા છે, તો એ વ્યક્તિવાચક સંજ્ઞા છે, દ્રવ્યવાચક સંજ્ઞા છે, કે સમૂહવાચક સંજ્ઞા છે, તેનો પ્રકાર લખવાનો છે. નીચેના પ્રશ્નોના માગ્ય મુજબ જવાબ લખવાના છે. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. નવે નેજા પાડવા, એનો રૂઢિપ્રયોગનો અર્થ 1 માર્કમાં પૂછેલો છે. નીચે આપેલા કહેવતોનો અર્થ લખો. બાવાના 2 બગડવા, આ કહેવતોનો અર્થ આમાં દર્શાવવાનો છે. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે, તો કે કુદરતનું સુંદર ધામ. એટલે શું થાય? શબ્દ સમૂહ માટે એક શબ્દ તમારે લખી નાખવાનો. ડાયરેક્ટ જવાબ 44મું હોય તો વિરુદ્ધાર્થી શબ્દ લખો, તેમાં આખું લખાય કે હરખ. હવે વિરોધાર્થી શબ્દ લખવાનો હોય ત્યારે બરાબર એવું વચ્ચે ન કરાય. 44 કરી ડાયરેક્ટ લખાય હરખ. વિરુદ્ધાર્થી શબ્દ હોય તો વચ્ચે ક્રોસની જ નિશાની આવે. હરખ એટલે ખુશ, તો દુઃખ આવતું હોય તો અહીંયા દુઃખ, એવી રીતના લખી નાખવાનું. નીચેના વાક્યને કર્મણીમાં ફેરવો, તો ડાયરેક્ટ 45 કરી અને કર્મણીમાં જે જવાબ આવતો હોય તે લખી નાખવાનો. કર્તરીમાં હશે તો આનું કર્મણીમાં ફેરવીને લખી નાખવાનું. નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ, ચડવનું શિષ્ટ રૂપ જ ડાયરેક્ટ 46 કરી અને ડાયરેક્ટ શિષ્ટ રૂપ જે જવાબ આવતો હોય તે લખી નાખો તો ચાલે. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી અને પ્રકાર જણાવો. જોજો આ પ્રશ્ન સમજો, શું કીધું છે? વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. તો આમાંથી વિશેષણ શોધવાનું છે કે રિસાળ શિશુને બોલાવતી બા હતી. તો રિસાળ વિશેષણ હોય તો લખવાનું રિસાળ આ વિશેષણ. નીચે એનો જે કાંઈ પ્રકાર આવતો હોય તે પ્રકાર લખવાનો. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી અને પ્રકાર જણાવો. સૌથી પહેલાં ક્રિયા વિશેષણ શોધવાનું છે કે એકાએક ફગફગ્યો દીવો બુઝાઈ ગયો. તો બુઝાઈ આ ક્રિયા વિશેષણ કદાચ હોય તો એ બુઝાઈ લખી અને એનો જે પ્રકાર આવતો હોય તે જણાવવાનો છે. ફગફગ્યો વિશેષણ આવતું હોય તો એ ક્રિયા વિશેષણ કીધું હતું એટલે એ તમારે જોઈને લખવાનું છે. ગર્ભદીપ શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો. સ્વર વ્યંજન છૂટા પાડવાના છે ગર્ભદીપના. નીચેના વાક્યનું ભાવે વાક્યમાં રૂપાંતર કરવાનું છે. હવે નીચેની પંક્તિમાંનો છંદ ઓળખાવો, તો છંદ ઓળખવાનો છે. 52મું, અહીંયા કંઈ વસ્તુ આપેલી છે એટલે કે મ ભ ન ત ત ગા ગા, એ કયા છંદનું બંધારણ છે તે લખવાનું છે. હવે પદ્ય વિભાગ અને ગદ્ય વિભાગ આપણે જોયું, તેમાં પદ્ય વિભાગમાં એટલે કે કાવ્યવાળા વિભાગમાં કાવ્ય પંક્તિ પૂર્ણ કરો એવો પ્રશ્ન લગભગ ધ્યાને નથી આવ્યો હોય. તો આપણે તે પ્રશ્ન અત્યારે વાંચેલો નહીં હોય, પરંતુ તે પ્રશ્ન પણ ઘણા બધા મોસ્ટ આઈએમપી છે. તેમાં વૈષ્ણવજન કાવ્ય તમારે ખાસ યાદ રાખી લેવાનું રહેશે. વિભાગ ડી લેખન વિભાગ. લેખન વિભાગ પણ 20 માર્કનો, જેમની અંદર નિબંધ હોય છે, અર્થ વિસ્તાર હોય છે. જોઈએ તો કે સૌથી પહેલાં છે પંક્તિઓના આધારે 15 વાક્યોમાં અર્થ વિસ્તાર લખો. 4 માર્કનો હોય છે, બરોબર. અથવામાં છે કાં તો આ લખો અને કાં તો આ લખો, કોઈ પણ અર્થ વિસ્તાર આ બેમાંથી લખવાનો. 15 વાક્યો જેવું લખો તો પૂરેપૂરા માર્ક આવે. 54મો કરી અને તમારી શાળામાં પ્રજાસત્તાક દિને શૌર્યગીત સ્પર્ધાનું આયોજન થયું હતું તે અંગે અહેવાલ 100 શબ્દોમાં લખો. અંદાજિત 100 શબ્દોમાં અહેવાલ લખવાનો. આખો અહેવાલ લખો તો 4 માર્ક પૂરા મળે. એના પછી ગદ્ય ખંડનો આશરે 3જા ભાગનો સંક્ષેપ્ત કરી અને યોગ્ય શીર્ષક આપો. હંમેશા સંક્ષેપીકરણ હોય ને એ 1/3 ભાગનું હોય, એટલે કે આ જેટલી લીટી છે એના ભાગ્યા 3 લીટીમાં લખવાનું. દાખલા તરીકે 1 2 3 4 5 6 અંદાજિત 6 લીટી છે તો 6 ભાગ્યા 3 કરી નાખવાનું. તો કેટલી લીટી થાય? 2 લીટી. તો 2 લીટીમાં આમનો જવાબ આવે. 1/3 ભાગ કરી નાખવાનો હોય છે, બરોબર. ઓકે. 56મું, ગમે તે એક વિષય પર આપેલા મુદ્દાને આધારે 250 શબ્દોમાં નિબંધ લખવાનો. નિબંધ 8 માર્કનો છે, જ્યારે સંક્ષેપીકરણ 4 માર્કનું હતું. નિબંધમાં ગયા વખતે કયું પૂછ્યું હતું? તો કે હું માનવ માનવી થાવ તોય ઘણું, બરોબર. બીજું, ફરી બનવા ચાહું હું પ્રભુ બાળ નાનું. ત્રીજો અથવાનો કન્યા વિદાય, એક કરુણ એક મંગલ પ્રસંગ. એક કરુણ પ્રસંગ છે, સાથે સાથે એક મંગલ એટલે કે શુભ પ્રસંગ પણ છે, કન્યા વિદાય. હવે આ નિબંધ આપ્યા હોય એમાં આપણી રીતના ફાકા ફોજદારી કરવાની નથી. નિબંધ છે તેમનું અહીંયા આપણને મુદ્દા આપેલા હોય, તે મુદ્દાને ધ્યાને રાખી તેમાંથી નિબંધ બનાવવાનો છે. મુદ્દા આપેલા જ હોય, બરોબર. ઓકે. તો એમાં સૌથી પહેલાં હું માનવ માનવી થાવ તો ઘણું, એટલે કે હું માનવ જેવો થાવ ને તોય ઘણું, એના ઉપર નિબંધ લખવાનો છે.
તો જોઈએ તો વિશ્વની આજની સ્થિતિ તમે તમારી રીતના લખી શકો છો. માનવી ઈચ્છાઓનું પોટલું છે એના ઉપર તમારે પેરેગ્રાફ લખવાનો. સામાન્ય માનવીની સ્થિતિ લખવાની. વિશ્વ માનવીની ભાવના લખવાની. વિશ્વ માનવીનો વ્યવહાર અને છેલ્લે કંઈક તમારે કહેવું હોય તે ઉપસહારમાં લખી નાખવાનું. અને આગળ થોડુંક ધીમે ધીમે હળવી શૈલીમાં ચાલુ કરવાનું. ઉપસહારમાં હળવી શૈલીમાં પૂરું કરવાનું. ફરી બનવા ચાહું હું પ્રભુ બાળ નાનું, એટલે કે હું ફરી પાછો નાનકડું બાળ બનવા માગું છું પ્રભુ. એમના આધારે નિબંધ છે. તો એના મુદ્દા પહેલાં પ્રસ્તાવના હળવી શૈલીમાં ચાલુ કરવાનું. છેલ્લે ઉપસહાર હળવી શૈલીમાં પૂરું કરવાનું. પહેલાં તો વડીલોનું વહાલનું પાત્ર, એટલે કે બાળક હોય એ વડીલોનું વહાલનું પાત્ર હોય. સૌથી વધુ વડીલો કોઈને પ્રેમ કરતા હોય, વહાલ કરતા હોય તો તે નાના બાળકોને કરતા હોય. તેમના પછી શૈશવ એટલે કે બાળપણની નિર્દોષ, નિખાલસ અને સરળ સૃષ્ટિ. બાળ મંદિરના સ્મરણો, શાળા જીવનના સ્મરણો, બાળ દોસ્તો સાથે કરેલા તોફાનો લખવાના. સારા તોફાનો લખજો, ખરાબ ન લખતા. હાઈસ્કૂલનું શિસ્તબદ્ધ વાતાવરણ, વિષય નિષ્ણાત શિક્ષકો, રજાઓના સ્મરણો કે રજા પડતી મારા મામાના ઘરે જતા, આટલા દિવસ રોકાતા, ખૂબ મજા કરતા, એવી રીતના. અને છેલ્લે ઉપસહાર લખીને હળવી શૈલીમાં પૂરું કરવાનું. એવી રીતના આ કન્યા વિદાય એક કરો ને, એક મંગલ પ્રસંગનો તમારે નિબંધ લખવાનો. કોઈ પણ નિબંધ લખો તો પેજમાં વચ્ચે તમારે હેડિંગ આપી દેવાનું. ત્યારબાદ નિબંધો લખવાનું ચાલુ કરવાનું. અને શક્ય હોય તો એક મુદ્દાનો એક પેરેગ્રાફ આ ટાઈપે તમે નિબંધ લખી શકો છો. તો આ છે આપણું વર્ષ 2022 માર્ચ 2022નું પેપર. આ પેપર ઉપરથી તમે માર્ચ 2023 એક્ઝામની ખૂબ સારી પ્રિપેરેશન કરી શકો. આમાંથી ખૂબ સારા આઈએમપી તમે લઈ શકો. ઓકે, તો આ છે પેપર અને ખૂબ મોસ્ટ આઈએમપી પેપર છે. ચોક્કસથી એક પ્રશ્ન તમારા આનો પાકો કરી જ નાખવો જોઈએ. શક્ય હશે તો PDF ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ઓકે, લાઇક છે, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. ધન્યવાદ.